રાજકારણના બે વર્ષ બાદ ફરી એકવાર માછીમારો સપડાયા છે બંદીમાં. તંત્ર ક્યારે થશે ચિંતિત? આ શબ્દો અમારા નથી. ગુજરાતના સૌથી મોટા મત્સ્ય ઉદ્યોગ બંદર એવા વેરાવળના માછીમારોના છે. ડીઝલમાં સતત ભાવ વધારો સહિતની સમસ્યાઓને લઈને માછીમારી ઉદ્યોગની કમર પાંગી છે. દરિયામાંથી પૂરતી ફિશ ન મળતા અને અયોગ્ય ભાવના લીધે વેરાવળના માછીમારો દેવામાં ડૂબ્યા છે, જેથી માછીમારો બોટ ભંગારમાં વેચી અન્ય ધંધા તરફ પડ્યા છે. વેરાવળ બંદર પર 5000થી વધુ બોટ આવેલી છે, પરંતુ એક્સપોર્ટમાં રોકાયેલા રૂપિયા સહિત વિવિધ કારણોને લીધે માર્ચ મહિના સુધી ચાલતી માછીમારોની આ સિઝન હવે ટૂંકી થવા લાગી છે, જેથી 70% જેટલી બોટ વહેલી બંધ કરવાની ફરજ પડી છે. ડીઝલનો ભાવ અત્યારે 2-3 વર્ષમાં એટલો બધી વધી ગયો છે કે માછીમાર તેને એ બહાર ઉપાડી શકતો નથી. નજીકમાં મચ્છી નથી મળતી હોવાના કારણે દૂર સુધી જવું પડે છે માછીમારનો બોટ લઈને. એમાં ડીઝલનો વપરાશ બહુ ખૂબ વધી ગયો છે. પરંતુ હવે બોટ માલિકોને 100 રૂપિયા ડીઝલ પર પડતું નથી, અને જો ખરીદી કરી દરિયામાં માછીમારી કરવા જાય તો કિનારા પર આવ્યા બાદ ફિશના યોગ્ય ભાવ મળતા નથી. ત્યારે સરકારને વર્ષોથી રજૂઆત કરતા કોઈ ઉકેલ ના આવતા હવે હજારો માછીમારોની રોજગારી છીનવાઈ રહી છે. આજ માછીમારો સરકાર પાસે આશા રાખીને બેઠા છે કે તંત્ર ક્યારે ચિંતિત થશે, ક્યારે તેમની વાત સાંભળશે. ઉદ્યોગમાં હવે કંઈ રહ્યું નથી. દિવસે દિવસે આ મચ્છી ઉદ્યોગ ભાંગતો જાય છે, બહુ આર્થિક રીતે કંગાલ થઈ ગયો છે. માછીમારો છે એની મરણ મૂડી ખર્ચી ચૂક્યા છે, હવે એની પાસે કંઈ પૈસા નથી એટલે બોટો વેચી અને અન્ય ધંધાઓમાં હવે માછીમારો વહેરા છે. માછીમારો લગભગ 15-20% લોકો અન્ય ધંધાઓમાં માછીમારી છોડીને ગયા છે.